મંદિર રૂપી શાળાના આંગણામાં બેઠેલા તે ગ્રામજનો, શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ અમારા વહાલા વિદ્યાર્થી મિત્રોને સતી સંત અને સુરાની ભૂમિ જેવા ગિરનારસિંહ જેવા યુવાનોને મને ઉઠ્યાના પ્રણામ. આજે ભારતનું ભાવિ આપણા હાથમાં તેના વિશે કશું કહેવા માંગુ છું. નથી જાણ્યું અમારે બંધસી આફત પડી છે, ખબર છે આટલી કે એમાં ભોગની અકાલા પડી છે. અમારો દેશ અમને અમારા પ્રાણોથી પણ પ્યારો છે. વધતી જમો અમારા બધાની જીવન ધારા છે. વિકસિત સમુદ્ર વાહન હોને આશ એ અમારી આશા છે. આ એક સત્ય છે કે કોઈ પણ દેશનો યુવા વર્ગ દેશની સંપત્તિ સમાન છે. આજનો યુવાન આવતીકાલનું ભવિષ્ય છે. આજનો યુવાન દેશના નવનિર્માણમાં નવી દિશા આપી શકે છે. માત્ર આર્થિક આબાદીથી જ આપણા દેશનું નવનિર્માણ નહીં થઈ શકે. આપણા દેશને હિત નુકસાન થાય કોઈ જ કાર્ય કરવું જોઈએ નહીં. આપણા દેશને પ્રગતિ તરફ લઈ જવું કે અધોગતિ તરફ લઈ જવું તે આપણા હાથમાં છે. અત્યારે ખરેખર શરમજનક વાત છે કે કોઈ પણ દેશનો યુવાન મોબાઈલ દરેક પ્રકારના નશામાં આટલો બધો ડૂબી ગયો છે કે તેના સાચા ધનની ખબર જ નથી. આટલું ખબર નથી કે આપણું જીવન કેટલું અનમોલ છે. આપણે ભૂલી ગયા કે આપણા દેશ માટે શહીદીઓ બલિદાન આપેલ તે પણ તે ભૂલી જ ગયા. આપણે અત્યારે દેશમાં કેટલા દુશ્મનો ફેલાઈ ગયા છે. દારૂ, ડ્રગ્સ, લૂંટવાટ, બળાત્કાર તેવું બધું જોવા મળે છે. જ્યાં જશે દેશ અને દેશના યુવાનો રાષ્ટ્રીય કુટુંબ છે. જાતિ, સંપ્રદાય, લિંગ, ધર્મને ધ્યાનમાં લીધા વિના આપણા દેશનું નામ એક ઊંચી ટોચ પર લઈ જવાનું છે. શરૂઆત આપણાથી કરીશું, દેશ આપોઆપ બદલી જશે. આપણે આપણી જાતને સોનાના સિક્કા જેવી બનાવવાની છે. કદાચ ગટ્ટામાં પણ પડી જાય પણ તો પણ તેની કિંમત ઓછી ન થાય. તો આપણે એક સંકલ્પ લઈ ખૂબ મહેનત કરી અંતમાં તમને પંક્તિ કહેવા માંગુ છું. लड़ो से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों कभी हार नहीं होती. और सब नन्ही चिट्ठी जो बताना लेकर चढ़ती है, चढ़ती दीवारों पर 100 बार फिसलती है. तट कर गिरना, गिर कर चढ़ना ना करता, आखिरकार उसकी मेहनत बेकार नहीं होती. कोशिश करने वाली कभी हार नहीं होती. और सफलता का चुनौती है ये स्वीकार करो तुम. और सफलता की चुनौती है इसे स्वीकार करो तुम. जहाँ कमी रह गई उसे देखो और सुधार करो. जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम. जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम. संघर्ष का मैदान छोड़कर मत भागो तुम. कुछ गया बिना सफलता हाथ नहीं होती. कोशिश करने वाली कभी हार नहीं होती. अस्तु, जय हिंद.